हेलो फ्रेंड्स, गुजरातनी गलीओना ट्रेडिशनल क्रिस्पी अने सॉफ्ट फाफड़ा घरे बनाववा माटे चालो मित्रों जोईए आ विडियो, जेनी संपूर्ण समझ टिप्स अने ट्रिक्स साथे आ विडियोमां आपवामां आवेली छे। विडियो निहाळता पहेला चेनलने सब्सक्राइब जरूरथी करी लेजो। सौप्रथम आपणे 2 बाउल जेटलुं बेसन लईशुं, जे एकदम फक्त झीणी चाळणीथी चाळीने रेडी राखीशुं। बेसन अहींया लूज लेवानुं नथी, ए खास आपणे ध्यान राखीशुं, जेथी करीने आपणा फाफड़ा क्रिस्पी बने। एटले मात्र बेसन पेकिंग ज होवुं जोईए। हवे एनी अंदर 2 टीस्पून जेटलुं मोवण माटे वेजिटेबल ऑइल जे तेल जे छे ए एड करीशुं। त्यारबाद जे 1 चमची जेटला अजमाना दाणा આપણે એડ કરીશું। અહીંયા ધ્યાન રાખીશું ખાસ કે તેલ માપનું 1 કે 2 ચમચી મોવણમાં લેવાનું છે કે જેથી કરીને આપણા ફાફડાની અંદર તેલ બેસી ના જાય। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું આપણે કાળા મરી જે છે એ ક્રશ કરીને ઓલરેડી પહેલેથી રાખ્યા છે એ લઈશું। તો આગળ જે છે કે 1 ચમચી જેટલું મીઠું એની અંદર આપણે એડ કરીશું। આપણે જે રીતે સ્વાદ મુજબ ખાતા હોઈએ તે મુજબ અહીંયા મીઠું આપણે એડ કરીશું। સાથે સાથે જે ખાવાના સોડા જે છે એ અડધી ચમચીથી પોણી ચમચી જેટલું એડ કરીશું। ત્યારબાદ અડધી ચમચી જેટલું જે છે એ હિંગ એડ કરીશું, જેથી કરીને એક ફ્લેવરવાળા આપણા ફાફડા તૈયાર થાય અને એનું ટેક્સચર સારું આવે। હવે આ સમગ્ર મિશ્રણને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેની અંદર જરૂર મુજબ પાણી એડ કરીશું। અહીંયા લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ એકદમ ઢીલો ન થઈ જાય અને થોડોક કઠણ રાખવાનો છે। ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલી કરતાં જે છે એ સહેજ કડક આપણે આ રીતે લોટ હોવો જોઈએ। ત્યારબાદ લોટ બંધાઈ જાય ત્યારે આ રીતે ચમચી તેલ લઈ તેને આ રીતે બરાબર મસળી રાખીશું। અહીંયા એક ટ્રીક ખાસ ધ્યાન રાખવાની છે કે લોટને આ રીતે સતત અને સતત મસળતું રહેવાનો છે, જેથી કરીને આપણા ફાફડા એકદમ ક્રિસ્પી અને સારા બને। હવે ફાફડાને બનાવવા માટે આ રીતે નાના નાના જે છે એ લાંબગોળ એના ગુલ્લા કરી લઈશું અને આ રીતે ગરમ તેલની અંદર ડીપ કરીને જે ચોપિંગ બોર્ડ અથવા તો લાકડાની કોઈ પાટલી હોય, કોઈ આદણી હોય એને આ રીતે ઊભા મૂકી હથેળીના મદદથી આ રીતે હલકા હાથે એ રીતે અહીંયા પ્રેસ કરીશું તો જો મેં જોઈ શકો છો કે સરસ મજાનો આપણો આ રીતે ફાફડો તૈયાર થઈ જાય છે। ત્યારબાદ એક પટ્ટીની ચપ્પાની મદદથી આપણે આ રીતે જે થોડો ખરાબ થઈ ગયેલો ભાગ હોય એને આ રીતે કટ કરીને એને ત્યાંથી દૂર કરી લઈશું। અને એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે ફાફડા ફેરવા માટે આ રીતે પટ્ટી જ તરીકે જેવું ચપ્પુ હોય એનો જ ઉપયોગ આપણે કરીશું। તો તમે આ રીતે એને સરસ મજાનો એને ઇઝીલી આ રીતે ત્યાં જે લાકડાની કોઈ ચોપિંગ બોર્ડ અથવા તો કોઈ આદણી હોય તો એને આ રીતે સરસ ઉખેડી શકાય। હવે તૈયાર થઈ ગયેલા ફાફડાને આપણે ફ્રાય કરી લઈશું। અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જેમ જેમ ફાફડા જોઈએ એમ જ આપણે એની અંદર વળતા જઈશું અને આપણી ફ્લેમ પણ જે છે એ એકદમ સ્લો હોવી જોઈએ, જેથી કરીને આપણા ફાફડા એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને। ફાફડા બંને બાજુએ ફ્રાય થઈ જાય એટલે એને અલગથી કાઢી લઈશું। તો તૈયાર છે મિત્રો સોફ્ટ, ટેસ્ટી, ક્રિસ્પી અને ટ્રેડિશનલ વાનગી ફાફડા, જેને કઢી અને મરચાં સાથે સર્વ કરીશું। જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો।